મિત્રો મારા કિચનમાં આપનું સ્વાગત છે। મિત્રો આજે આપણે બનાવીશું રગડા પેટીસ। તે માટે મેં અહીં લીધેલ છે અડધો કપ એટલે કે 100 ગ્રામ વટાણા। આ વટાણાને સાફ પાણીથી વોશ કરી અને 7 થી 8 કલાક માટે મેં પલાળી લીધા છે। હવે આ વટાણાને આપણે બાફી લેવાના છે। સાથે જ એડ કરું છું હાફ ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર। રિક્વાયરમેન્ટ મુજબ પાણી એડ કરીને વટાણાને બાફી લેવાના છે। કમ્પેરેટિવલી આ વટાણાને બફાતા થોડો ટાઈમ લાગે છે, માટે અહીં પાણી થોડું વધુ લેવું। મેં અહીં 500 ml જેટલું પાણી લીધેલ છે। હવે આ વટાણાને હું બાફી લઈશ। વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે ટીકી બનાવી અને તૈયાર કરીશું। તે માટે મેં લીધેલ છે 400 ગ્રામ બટેટા, જેને બાફીને છાલ ઉતારીને મેશ કરી લીધા છે। તેમાંથી થોડું બટેટું સાઈડમાં રાખી દેવાનું છે। સાથે જ એડ કરીશું બ્રેડ ક્રમ્સ, જે મેં અડધો કપ જેટલા લીધેલ છે। મીઠું સ્વાદ મુજબ, ચપટી હળદર પાવડર, 1/2 ટેબલસ્પૂન ધાણા જીરું, 1/4 ટેબલસ્પૂન ગરમ મસાલો, 1/4 ટેબલસ્પૂન ચાટ મસાલો, 1 ટેબલસ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ। તમે લસણ અહીં સ્કીપ કરી શકો છો। તેમજ 1/2 ટેબલસ્પૂન લીંબુનો રસ। મિત્રો લીંબુનો રસ અહીં ઓપ્શનલ છે। હવે આ બધું હાથથી સારી રીતે મિક્સ કરી લઈએ। મિત્રો મેં અહીં આદુ મરચી અને લસણની પેસ્ટ લીધેલ છે, માટે લાલ મરચું સ્કીપ કરેલ છે। તમે અહીં સ્વાદ મુજબ લાલ મરચું પાવડર પણ લઈ શકો છો। તેમજ બાઇન્ડિંગ માટે મેં અહીં બ્રેડ ક્રમ્સ લીધેલ છે, જેના ઓપ્શનમાં તમે ચોખાના પૌવા પલાળીને પણ લઈ શકો છો। મેં અહીં બધું સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે તૈયાર કરેલા આ મિશ્રણમાંથી નાનકડી ટીકીઓ તૈયાર કરવાની છે। આ રીતે હાથથી વાળીને કે પછી મોલ્ડ યુઝ કરીને પણ ટીકી તૈયાર કરી શકાય। આ રીતે મોલ્ડની મદદથી ટીકી બનાવવાથી ટીકી એક સરખી અને એક ધારી તૈયાર થાય છે। અહીં મોલ્ડના ઓપ્શનમાં તમે ઢાંકણ પણ લઈ શકો છો। અહીં આ રીતે આપણે મોલ્ડ યુઝ કરીને બધી ટીકીઓ તૈયાર કરીશું। મિત્રો આ પેટીસને હું અહીં શેલો ફ્રાય કરું છું, પરંતુ તમે તેને ડીપ ફ્રાય પણ કરી શકો। કમ્પેરેટિવલી મેં અહીં કુકિંગ ઓઇલ થોડું વધારે લીધું છે। ખૂબ જ ઓછું ઓઇલ લઈ અને પણ તમે આ પેટીસને શેલો ફ્રાય કરી શકો છો। પેનમાં જેટલી સમાઈ શકે તેટલી પેટીસ મૂકીને આપણે શેલો ફ્રાય કરીશું। સ્ટવની ફ્લેમ મીડિયમ ટુ સ્લો સેટ કરીને આપણે આ શેલો ફ્રાય કરીશું। નીચેની સાઈડ લાઇટ બ્રાઉનિશ થતાં જ સાઈડ ચેન્જ કરીશું। આ પેટીસની નીચેની સાઈડ પણ લાઇટ બ્રાઉનિશ કલર આવતા જ આ પેટીસને હું એક સ્ટીલની પ્લેટમાં લઈ લઉં છું। મિત્રો અહીં આપણી બધી જ પેટીસ શેલો ફ્રાય થઈને તૈયાર છે। થોડી વાર માટે આને સાઈડ પર રાખી દઈએ। મિત્રો આ સાઈડ આપણે મૂકેલ વટાણા પણ સારી રીતે બફાઈ ગયા છે, તો તેને મેશરની મદદથી જરા મેશ કરી લઈએ। હવે આપણે આ રગડા માટેનું સિઝનિંગ કરીશું। મિત્રો પૂરો વિડીયો ધ્યાનથી જોજો। રગડામાં હું એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરીશ, જેનાથી રગડો ખૂબ જ ટેસ્ટી બને છે। સેમ પેનમાં મેં એક્સ્ટ્રા 1 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લઈ લીધું છે, એટલે કે કુલ 2 ટેબલસ્પૂન જેટલું અહીં કુકિંગ ઓઇલ છે। કુકિંગ ઓઇલ ઇનફ ગરમ થતાં જ એડ કરીશું આદુ મરચાં અને લસણની પેસ્ટ। આ પેસ્ટ હળવી એવી સાતરાઈ થતાં જ એડ કરીશું અડધો કપ બારીક ચોપ કરેલ કાંદા। સ્ટવની ફ્લેમ મીડિયમ ટુ સ્લો સેટ કરીને અહીં આપણે આ સિઝનિંગ કરીશું। સાથે જ એડ કરીશું મીઠું સ્વાદ મુજબ। હવે આ કાંદા ટ્રાન્સપેરન્ટ થાય ત્યાં સુધી કાંદાને ચડવા દેવાના છે। કાંદા ટ્રાન્સપેરન્ટ થતાં જ એડ કરીશું ચપટી હળદર પાવડર। સાથે જ એડ કરું છું બારીક કાપેલું એક ટમેટું। હવે આ ટમેટું સાવ સોફ્ટ પડે ત્યાં સુધી આને ચડવા દેવાનું છે। સિઝનિંગમાં હળદર પાવડર એડ કરી દેવાથી તેમાં રહેલી કચાશ દૂર થાય છે। સ્ટવની ફ્લેમ મીડિયમ ટુ સ્લો સેટ કરી ઢાંકણ ઢાંકીને ચડવા દઈએ, જેથી ટમેટા ઝડપથી સોફ્ટ પડી જાય। વચ્ચે વચ્ચે ચેક કરીશું અને મિક્સ પણ કરતા રહીશું। અહીં આપણે એડ કરેલ ટમેટા સરસ સોફ્ટ પડી ગયેલ છે, તો હવે તેમાં એડ કરીશું બાફેલા વટાણા। બધું મિક્સ કરીએ।
હવે તેમાં એડ કરીશું 2 ટેબલસ્પૂન જેટલું બાફેલું બટેટું, જેનાથી રગડાનો ટેસ્ટ સરસ આવે એની કન્સિસ્ટન્સી સરસ ઘટ રહે. તેમજ 1 ટેબલસ્પૂન લાલ મરચું, 1/2 ટેબલસ્પૂન ધાણા જીરું અને 1/4 ટેબલસ્પૂન ગરમ મસાલો. સાથે જ એડ કરીશું પાણી. રગડાની કન્સિસ્ટન્સી જે મુજબ પસંદ હોય એ મુજબ તમે અહીં પાણીની ક્વોન્ટિટી લઈ શકો છો. હું અહીં 200 ml જેટલું પાણી એડ કરું છું. હવે સ્ટવની ફ્લેમ થોડી ફાસ્ટ કરીને બધું સરસ ઉકાળવાનું છે. અહીં આપણે બાફેલ બટેટું એડ કરેલ છે, જેથી આ રીતે મેશરની મદદથી જરાક મેશ કરી લઈએ, જેથી બટેટું રગડા સાથે સારી રીતે મિક્સ થઈ જાય. મિત્રો, મેં અહીં બાફેલ બટેટું લીધેલ છે, જેના ઓપ્શનમાં તમે ચપટી ચણાનો લોટ પણ એડ કરી શકો છો. તેનાથી પણ ટેસ્ટ સરસ આવે છે અને રગડાની કન્સિસ્ટન્સી પણ સરસ ઘટ બને છે. ફરી ઢાંકણ ઢાંકીને ધીમા તાપે આ બધું ઉકળવા દઈએ. થોડી જ વારમાં અહીં આપણે જોઈ શકીએ છીએ કે સિઝનિંગમાં આપણે જે તેલ એડ કરેલ છે તે ઉપર આવેલ દેખાય છે. રગડાનું ટેક્સચર પણ સરસ ઘટ આવે છે. મિત્રો, અત્યારે સિઝનિંગની ખૂબ જ સરસ સુગંધ પણ આવી રહી છે. આ સમયે હું એડ કરું છું 1/4 કપ જેટલું ગોળ અને આંબલીનું પાણી, જેનાથી રગડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જેના ઓપ્શનમાં તમે લીંબુનો રસ કે પછી આમચૂર પાવડર પણ અહીં લઈ શકો છો. બરાબર મિક્સ થતા એડ કરીશું બારીક કાપેલા કોથમીર અને લીલા મરચાં. તો મિત્રો, અહીં આપણો રગડો બનીને તૈયાર છે. તો હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ. મિત્રો, અહીં આપણો રગડો અને પેટીસ બંને બનીને તૈયાર તો થઈ ગયા, પરંતુ ભોજનનો જેટલો સ્વાદ મહત્વનો છે તેટલું જ તેનો દેખાવ પણ. કોઈ પણ ડીશ બની ગયા પછી તેને સારી રીતે પ્રેઝન્ટ કરવામાં આવે તો જોઈને જ ખાવાની ઈચ્છા થાય. હવે નાયલોન સેવ, મીઠી ચટણી. મિત્રો, આ મીઠી ચટણી બનાવવાની રેસીપી મેં મારી ચેનલમાં શેર કરેલી છે. ગ્રીન ચટણી, બારીક કાપેલા ટમેટા, કાંદા, દાડમના દાણા, બારીક કાપેલા કોથમીર. મિત્રો, અહીં આપણી રગડા પેટીસ બનીને તૈયાર છે. તમે એકવાર ચોક્કસ બનાવજો. રગડા પેટીસ બધાને ખૂબ જ પસંદ પડશે. તેમજ રગડા પેટીસ બનાવવાની મારી આ રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. વધુને વધુ શેર કરજો અને અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.